Hello friends, welcome back once again. I'm your host Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. Friends, આજે હું અગેન એક ટીપ તમારા માટે લઈને આવ્યો છું. આપણે ઓફન ક્વેશ્ચન થતા હોય છે કે રેડ કલર કેવી રીતના લાવો કોઈ બી ફૂડમાં આપણે. તો ઓબ્વિયસલી રેડ કલર તો નેચરલ હોતા નથી, અથવા જે નેચરલ તમે બહારથી લો છો ખૂબ જ એક્સપેન્સિવ હોય છે, અથવા આપણે જે રેગ્યુલર આર્ટિફિશિયલ નેચરલ કલર લે એ જ હોય છે. એ સસ્તા તો હોય છે પણ હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક હોય છે, કારણ કે કેમિકલમાંથી જ બનેલા હોય છે. તો આપણે આજે જોઈશું કે ઘરે જ રેડ કલર કેવી રીતે બનાવો, અને એ બી 100% નેચરલ, 100% ઓર્ગેનિક, અને એ બી પાવડર ફોર્મમાં, જેથી તમે લાંબો ટાઈમ એને રાખી શકો છો. તો ચલો હવે જોઈએ આપણે. તો સૌપ્રથમ ફ્રેન્ડ્સ આપણે બીટરૂટ પીલ કરવાના છે. તો ઓબ્વિયસલી હું પીલ કરી લઉં છું, તમે બી પીલ કરી લેજો. તમને છરીથી જેનાથી ફાવતા હોય એવી રીતે તમે પીલ કરી લેજો. ઓકે, સો ફ્રેન્ડ્સ આપ જોઈ શકો છો કે આપણા જે બીટરૂટ હતા એ પીલ કરી લીધેલા છે, અને એકવાર વોશ બી કરી લીધેલા છે. હવે કાં એકદમ તમે ઝીણું ચોપ કરી શકતા તો ઝીણું ચોપ, અથવા ઇઝીએસ્ટ વે આપણે ખમણવાના છે આને. તો જે તમને અનુકૂળ આવે એ તમે કરી શકો છો, પણ ખમણતી વખતે ધ્યાન રાખજો તમારા હાથ, કારણ કે ઘણીવાર આમાં વાગી જાય છે, તો તમે બી કેરફુલ. તો આવી રીતે બધા છે હું છે એ ખમણી લઈશ. મોટું શ્રેડર હોય એમાં તમે ખમણી લેશો બધા. ઓકે ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો અહીંયા આપણું બીટરૂટ હતું એ ખમણી લીધેલું છે. હવે કાંઈ બીજું કરવાનું નથી આમાં. તમારે બસ એક જ કરવાનું છે કે આને વ્યવસ્થિત જગ્યાએ ધૂળ ના ઉડે એવી રીતે તમારે તડકામાં સૂકવવાનું છે. અત્યારે તો ઉનાળાના દિવસો જ તમારે જરાય વાંધો નહીં આવે. લગભગ આઈ થિંક 2 to 3 ડેઝમાં થઈ જ જશે. અત્યારે જો કે તડકો એવો છે કે એક દિવસમાં બી થઈ જાય તો આશ્ચર્ય નહીં. તો એટલીસ્ટ 2 દિવસ સુધી હું તડકામાં આને મૂકીશ. તમારા ઘરમાં તડકો આવતો હોય, અગાસી ઉપર, તમારે જે કોર્ટયાર્ડમાં તમારે આવતો હોય, પણ એક તમે ધ્યાન રાખજો કે ધૂળ આમાં ના ઉડે. તો એવી રીતે તમને જે ખબર હોય એવી જગ્યાએ તમે મૂકી શકો છો. તો હવે આપણે સુકાઈ જાય પછી હું આપણે જોઈશું આગળ. સો ફ્રેન્ડ્સ, આપણું જે ગ્રેટ કરેલું બીટરૂટ હતું એ તમે જો 5-6 દિવસ મેં એકદમ પાથરી તડકામાં રાખેલું હતું. તો આટલું એકદમ હવે જો ડ્રાય થઈ ગયું છે આ રીતનું, અને એકદમ શ્રિંક બી થઈ ગયું છે. તમે મેક શ્યોર કે તમારે ગમે એટલા દિવસ થાય તમે એકદમ ડ્રાય થઈ જવું જોઈએ. તમારે 2 દિવસમાં થઈ જાય તોય વાંધો નહીં, વીક રાખો તો બી વાંધો નહીં, પણ અત્યારે ઉનાળાનો તડકો છે થઈ જશે. પાથરીને રાખશો એટલું તમારે સરખું વ્યવસ્થિત થશે. ઢાંકી રાખજો જેથી ધૂળ ના લાગે. હવે આપણે આ વસ્તુને ગ્રાઇન્ડ કરવાની છે, તો એ જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપણો જે પાવડર હતો હવે રેડી છે. જો એકદમ ફાઇન કર્યો છે. તમે કદાચ તમારા મિક્સરમાં ના થતો હોય ફાઇન તો તમે ચાળી બી શકો છો. તો મિત્રો આપ જોઈ શકો છો આપણો હવે પાવડર રેડી છે. એકદમ ડ્રાય છે, તો તમે સ્ટોર બી કરી શકો છો, કોઈ ઇશ્યુ નહીં આવે, અને 100% ઓર્ગેનિક, 100% નેચરલ છે. તો હવે આપણે ડેમોન્સ્ટ્રેશન જોઈએ. જો તમે આ દેખાય તમે ચાળી શકો છો. અમુક એવામાં પાર્ટિકલ્સ હોય છે જે એ એકદમ ડિઝોલ્વ નથી થતા, પણ ડોન્ટ વરી તમે, કારણ કે બધું નેચરલ જ છે. તો તમે એકદમ સ્ટ્રેન કરી શકો છો ફાઇન પાવડર જોતા હોય તો. તો હવે આપણે ડેમોન્સ્ટ્રેશન જોઈએ કલરનું. તો ફ્રેન્ડ્સ, હવે જો મેં એક ગ્લાસ લીધેલો છે, આપણે એમાં થોડો પાવડર એડ કરીએ. રફલી આટલો એડ કરું છું, પછી જોઈએ આપણે. જો, અને હવે બસ સિમ્પલ પાણી. જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત રેડ કલર આવી ગયો છે. જો તમે હોપફુલી તમને વિડીયોમાં દેખાતો હોય. જો કેટલો મસ્ત રેડ કલર આવી ગયો. આ તમે કોઈ બી ગ્રેવીઝમાં, પાવભાજીમાં, આપણે જે જગ્યાએ તમારે રેડ કલર જોતો હોય તમે એમાં યુઝ કરી શકો છો. જરા ઇશ્યુ નહીં થાય. તમે આ પાણી બી યુઝ કરી શકો છો, અથવા પાવડર તમે ઉપર એમ ડસ્ટ કરો તો એમાંથી મેલ્ટ થઈ જશે. અને કદાચ નાના નાના પાર્ટિકલ્સ આમાં આવે તો તમે ચિંતા ના કરશો, એ એકદમ નેચરલ જ છે, બીટરૂટ છે, અને એકદમ ઝીણા છે કે તમને ખબર બી નહીં, ફીલ બી નહીં થાય. અથવા તમે રેડ વેલ્વેટ કેક જે હોય એમાં બી તમે કરી શકો છો. એકચ્યુઅલી તમે વોર્મ મિલ્ક સાથે દૂધ હોય ગરમ એમાં કરો તો તમારે પિંક કલર આવશે, જેથી રેડ વેલ્વેટ કેક ને એ ટાઈપની બધી એમાં બી તમે લઈ શકો છો.
તો આમાં આપણે તમે જો ગ્લાસમાં કર્યો, હવે આપણે વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોય થોડું એમાં જોઈએ એટલે તમને સરખો ખ્યાલ આવે. તો એક મેં આવું હવે વ્હાઇટ બાઉલ લીધેલું છે, એમાં આપણે થોડો કલર નાખીએ. હું આટલો જ જો એડ કરું છું. ઓકે, હાફ ટીસ્પૂનથી બી ઓછો મેં એડ કર્યો અને સાદું દૂધ કરું છું, આઈ મીન સાદું પાણી યુઝ કરું છું. વોર્મ કરશો તો એટલો ફટાફટ સારો કલર આવશે. ચલો કેટલો મસ્ત આવ્યો. આ 100% નેચરલ, કોઈ આપણે એડિટિવ્સ વગર તમે ખાઈ શકો છો. હેલ્થને બી તમારી નુકસાન નહીં થાય અને મલ્ટિપલ યુઝીસ છે આપણે. તો આ હતો આપણો ઓર્ગેનિક નેચરલ 100% રેડ કલર કેવી રીતે બનાવો. સો ફ્રેન્ડ્સ, આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હોય. જો જેમાં કલર પડ્યો રહેશે અંદર એમાં એકદમ ઘાટો થતો જશે. તો આ છે આપણો 100% નેચરલ ઓર્ગેનિક રેડ કલર. આવી રીતે આપ બનાવી શકો છો. ફ્યુચરમાં બીજા બી કલર કેવી રીતે બને ગ્રીન ને એ આપણે ફ્યુચરમાં લાવીશું. ઓબ્વિયસલી રેડ કલર ખૂબ જ જરૂરી હોય છે. તો આ તમે કરી શકો છો. હેલ્થને આપણે કોઈ કોમ્પ્રોમાઇઝ કર્યા વગર. અને બીટરૂટ તો તમને ઇઝીલી અને ખૂબ જ ઇકોનોમિકલ ભાવમાં આપણને મળી જાય છે. તો મિત્રો આવી રીતે તમે રેડ કલર બનાવો અને આપણા ફૂડ જે આપણે કરીએ છીએ ગ્રેવીઝ ને બધા વેજીટેબલ હું જ્યારે બનાવું છું તમે એમાં આ કલર યુઝ કરજો તો તમને ખૂબ જ તમારે સારું બનશે. So thanks for watching friends. I'm yours Darshan signing off. Goodbye.